પડી ગયો બહુ પડી ગયો હ કેટલું પાણી જાય હ રસ્તામાં કેટલું પાણી જાય હ હવે મારું બેટું બગફળીને શું થયું છે પાણી ભરાઈ ગયું છે પેલો પગલો એક તો મારો બેટો હવે ઉઈ ગયો હોય ને તો સારું પાણી ખેતરમાં કાઢવું હ મને જવા દે ને મગફળી મારા આગ તો વાઈ એટલી બે નેટ બિયારણ લાવી અને મગફળી આખી બળી જા કેટલું પાણી જાય હ નાવાનો વિચાર આવે નાવાનો અત્યારે તો નાવું નહીં અત્યારે તો નાવા જવું તો હમણાં હમણાં આખી જિંદગી નહીં નાખું પેલી મગફળી મારો પાણી કાઢવું તો પડશે થણો મારું પેલો વરસાદ તો બહુ હ ને હવે વરસાદ આવતો ના આવી જાય તો હવે મગફળી મારે તો એરંડા બધું શું થવાનું હ સાહેબ ભગવો તો હોઈ ગયો છે અત્યારે તો કોઈ ખરાબ બપોરેરો આવશે નહીં અને વરસાદથી બીવાય બહુ બરોબર એટલે એને પહેલાં હું જઈ અને પાણી કાઢી આવું એને કહેવું નહીં ભયાન એની બાજરી બળી ખાવી તો થાય ને કોઈ નહીં મારા મગફળીનું કરવું કે નહીં કરવું ભગા કાકાની ના પૈસા કાકાની ચાપડી તો પેકો પેક ભરી દે હશે તર ના પૈસા કાકા શું કરે રહે લે ગુસ્સો આવું અલે પૈસા કાકા હા કપૂરી આય કપૂર આ શું કરો રા અલ્યા કપૂર હા બે વરસાદ પડ્યો હો વધારે બરોબર હા એટલે પાણી ભરાઈ ગયું મગફળીમાં જોતો નહીં પેકો પેક પડી હો ઓલે જબર પેકો ભરાણી તે મારા પેલો પગલો નહીં હા ભગો કાકો ઓ એટલે પગલો કોઈ દારો કોઈ પાણી ખેતરમાં જવા દેતો નહીં એટલે આજ ભૂઈ ગયો ઘરે બરોબર ઓએ એટલે તમે એમ માં કાઢો એને પાણી મૂકો થોડું કાઢું એને બાજરી વાયેલી મૂકો બાજરી મૂવી પડી જાય પણ મારા મગફળી ગપુરિયા મૂકા ભાવની વાઈ હ અને પૈસા નતા જો થલાતી વાઈ બરોબર તમારી મગફળી તો એમ બાજરી નહીં બળી જાય બાજરી તો સમજ્યા પણ હવે મારો મગફળીનું શું થાય તું એટલે તું કહેતો બેતો નહીં પાછી બાદ જઈ ને તો પૂછો ને તો કહેતો નહીં કે પછી જો પાણી કાઢતા હતા બરોબર પણ તમે તો એમ ક્ષેત્રમાં શું કામ કાઢો બીજા ક્ષેત્રમાં કાઢ્યો એટલે પણ બીજે નહીં જાય એવું બીજે મારો બેટો બાજુ તો કોઈ કાઢવા દે એમ નહીં બરોબર અને પગું તો કોઈ બરાબર બોલેવો નહીં એટલે એના મને જાય ને તો કોઈ વાંધો ના આવે એમ ખબર પડી ગઈ ને તો તમે તો જબ્બર બોલશી રહ્યા એ તારી વાત સાચી પણ કોઈ કેવું નહીં કોઈ ખબર પડવાની નહીં મારે પાણી ઘડી કાઢી ભાઈ બંધ કરી દેવો બરોબર એવું છે હવે પાણી કેટલું જાય મારે તો જોવું પડશે આ દારૂ કે જબર દારૂ હોય થોડું છે તું કઈ બાજુ જતો હે તું કઈ બાજુ જતો મોય માર ક્ષેત્રમાં ઓટો મારવા ગયો તો એવું એમ ને ઓય પાણી તો જાય ને કપૂર તો આ ખાયો ગા દારૂ ને બરોબર હા ને એકડી જાય તો મારા નીકળી જા પણ ભગુજી નો પેહી જા ને મોય ભલે પૈસા દોડે હું તો જાઉં તા હા જઈ તો હારો હું જાઉં તા એ સારું સ્ટોપ લે ભગો કાકા તું જા ભગા કાકા એ ભગા કાકા તું જે સુકા હેરો જોતા હોય અંદર એ ભગા કાકા શું કરો રા એટલે આ વરસાદ રહેતો નહીં તા લાકડા ફાડો રો તમે ઓય લાકડા ફાડો રે ને ઓવે ચમ તમને તો કશું ખબર નહીં રાખતી ચમ શું થયું કારણ કે તો કોણે ને આહી હા આ પશો કાકા ને શેતર ને તમાર શેતર જોડે હે ને ઓવે ઓવે એ તમારો પશો કાકો રે ને તમાર માં પોણી જવા દેવા એમ ઓય એટલે આરે મારા ઓછો હકનો જ રહેતો નહીં લે આરે મારે જવું પડશે હવે તમાર બાજરી વાયેલી હે ને ઓય. એમ દારૂ હે એમ ઓય એટલે આ તારી મને જબર કરી હવે મારે જવું પડશે હવે જો આ હમ લાકડા પસ ફાડજો તમે જોઈએ કે પેલા ના કમળા કરી મેં જાય તો જોઈ ના કમ્પ્લીટ ઓય હું પૂછીને આવ્યો કમ્પ્લીટ એમ ઓય જોઈને આવ્યો એટલે આ મારા તો જબર કરી છે હેલો લો અહીં હમણે મારા પર પણ આરે કુકડા ખેતરમાં છે પાણી ફાડતો છે હું એમ કહું છું આ શી ખબર એને મેં ભરી દીધું તેમાં આરે ખોટો માર ખેંચીને જીતી જવાનો છે આરે હા કેડો ને તમને ભરી જાય તમે હા ઓય વાહ પડે આરે જબર હો ઘડીક પાણી ફાડે છે ઘડીક કામ કરે છે ને આરે મારે બહુ વળતરું કરે છે આરે બહુ મહાન વિચિત્ર છે આરે મારે હવે જવું પડશે તું ચમડા દાયો હતા હું તમને કેવા જ આવતો તો આગળ એમ ઓય હાર વેટ હું જાઉં હો એહો હારો આવજે તાર એહો હા બધા મારા હારે પાણી ફાડ કરે છે અને તે કળ થાતી નહીં બોલો થોડું પાણી ભરાણું નહીં ઓમ ને આલ્યા ઓહો હો પાણી તો ખૂબ જાહેર લેવાનું એટલે કેટલું ફાડ્યું હોય ને હોય હે ઓહો હો આ તો પાણી ખૂબ જાહેર હોય તમે જો તમને હારી ઓહો પેલો દેખાય એ જવું પડશે જવા દે હવે હેડ
મારા વર્ષે મારો ગતું હમો રહેતો નહીં યાર હળવતું બહુ કરે છે મારા બધા મારા જો કે આ પોણી કેટલું ફાડી લેવાનું પોણી હા ભગાઈ આવો ભગાઈ એટલે તે શું કર્યું લ્યા અને પાણી કાઢું ભગાઈ મારું બેટું પેલો ભરાઈ ગયું જો ને લ્યા શું પોણી ભરી ગયો લ્યા આ મારા ખેતરમાં આટલું પોણી કઢાય હતા અને આ તમારી હવા સાચી પણ મારું બેટું મારો મગફળી ભગુજી બળી લ્યા, શું જાય મગફળી બળી ગયા આમ કરો લ્યા, હા, પણ આ મારો બેટો ઓલ્યા ઉભો લાવો ને કેમ નહીં એટલે પણ પોણી ફાડવાનું તક જે કીધું લ્યા. અરે મારો બેટો જીને અરે, તું તો મને કહેવા આવ્યો લ્યા. તું હેને હેને, લ્યા, હેને જ કાઢા તું લ્યા. હો? લ્યા, પોણી. લ્યા, હા બા. લ્યા, હા બા. એટલે તને શરમ નહીં આવતી આટલું પોણી કાઢતા તને એમ કહું હું. એટલે પણ મારો બેટું ભગુજી થોડું કાઢી દઉં લ્યા અને આ તો પેલા છોકરા મને આવીને કીધું ના કે તું તો બધું આખું પોણી કાઢી નાખો. વો વાત તમારી સાચી પણ હવે થોડું કાઢ્યું ભગુજી અમાર મારો બેટો આટલી દાદાગીરી ના હોય ભગુજી શું દાદાગીરી ના આવે તું પોણી કાઢી પાછો દાદાગીરી કરે છે, હેડો. દાદાગીરી કરે. અને કપૂજા પણ હારું કહેવા આવ્યું હારું ભાઈ. હો, હારું કહેવા આવ્યું. એ તો મારું બેટું લ્યા, પોણી યાર, પોણી. ભગુજી હા એટલે હું મારું બેટું થોડી ભૂલ થઈ ગઈ દાદે પણ એટલે આ પાણી કાઢું નતું પણ આ તો એટલે પણ આવું ના કઢાય પોણી. આ કોકના ખેતરમાં પોણી ના કઢાય તું ચમ આમ કરે છે લ્યા. એટલે આ પણ મને બધું ભગુજી નહીં ખબર પડે પણ આ મારો બેટો આજો કયા યાર તો કહેવા આવ્યો તો તારે નકા તું તો બધું રોષણ વાળે. હું કપૂર ને ના પાડી હતી પણ મારો બેટો ઓય પોણી આવા ના કઢાય સમજ્યા એટલે કાઢીને બેસી ગયા એટલે હવે ખોટો હાથ ચડાવ્યો મને ના ના શેઠ ગામમાંથી ધોળક તોડાયો કેવા આરે કેવા એમ આ તો ભગુજી મને કહ્યો હા શું ચડ્યો તને પણ હવે આખું ખેતર ભરી મેળ દીધું આ પોણી હવે ખાલી કરી યાર બરોબર હવે નહીં કાઢું ભગુજી બરોબર શું નહીં કાઢે. તો હવે મિત્રો આ વિડીયો અમે મનોરંજન માટે બનાવ્યો હોય અને તમારે પણ કોઈના ખેતરમાં પાણી કાઢવું નહીં બરોબર કોઈના ખેતરમાં પાણી કાઢો તો આજે અમારા ભગુજી વચ્ચે ઝઘડો થયો તો ઝઘડો પણ તમારે થાય એટલે તમારે કોઈના ખેતરમાં પાણી કાઢવું નહીં વરસાદ તો કુદરતી હોય તો આવી જાય બરોબર ભગુજી વાત વાત સાચી મનોરંજન માટે બનાવે છે બરાબર છે અને પોણી કોઈના ખેતરમાં કાઢવું નહીં ચોમાસા મિત્ર એના મિત્ર માટે પોણી હટી જાય હા હા તો વિડીયો ગમ્યો તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં.